નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચબીએન ટીવી ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર પાટણથી અમારા સંવાદદાતા હિતેશ મકવાણા સાથે. પાટણ જિલ્લા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા નમો એપ કાર્યશાળા અને આગામી સેવા અને સંપર્ણ અભિયાન કાર્યક્રમ સંદર્ભે બેઠક યોજાઈ. પાટણ જિલ્લા શહેર ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તારીખ 17 સપ્ટેમ્બરે જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે તારીખ 17મી સપ્ટેમ્બરથી 7મી ઓક્ટોબર સુધી વિભિન્ન પ્રકારના સેવા કાર્યોનું આયોજન હાથ ધર્યું છે. આ અંગેના આયોજન માટે ગતરોજ પાટણ ખાતે પાટણ શહેર ભાજપ સંગઠનની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સમગ્ર સપ્તાહ દરમિયાન રક્તદાન શિબિરો, રોગ નિદાન કેમ્પ, ફૂડ વિતરણ, નમો એપ ડાઉનલોડ વગેરે સાહિત્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે, જેના માટે ગત રોજની બેઠકમાં પક્ષના પદાધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું અને શહેરની સંસ્થાઓને સાંકળીને આ વિવિધ સેવા કાર્યો કરવાનું નક્કી કરાયું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા મહામંત્રી ભાવેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરીએ આયોજનનો ચિત્તાર રજૂ કર્યો. ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ, ડોક્ટર જયેશભાઈ મોદી તથા મહિલા મોરચાના પદાધિકારીઓએ રક્તદાન શિબિર તથા રોગ નિદાન કેમ્પો સહિતના આયોજનોની જવાબદારીની જાણકારી આપી હતી. આ ઉપરાંત પાટણ શહેરની નમો એપ કાર્યશાળામાં અને આગામી સેવા અને સંપર્ણ અભિયાન કાર્યક્રમ સંદર્ભે આ બેઠકમાં ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં ગૌરવભાઈ મોદી, ધર્મેન્દ્ર પટેલ, પાટણ નગરપાલિકા પ્રમુખ સ્મિતાબેન પટેલ, પૂર્વ પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, હેમંતભાઈ તન્ના, મનોજ કે પટેલ, અનુજાતિ મોરચા પ્રદેશ મંત્રી ગંગારામભાઈ સોલંકી, અનુજાતિ મોરચા પ્રદેશ કારોબારી સભ્ય મહેશભાઈ જાદવ, અજય પરમાર, દેવજીભાઈ પરમાર, પરેશ મકવાણા, ભાજપ જિલ્લા મંત્રી મધુબેન સેનામા તેમજ કોર્પોરેટર જયેશભાઈ પટેલ, બિપિનભાઈ કે પરમાર, હિનાબેન શાહ સહિત મોટી સંખ્યામાં પક્ષ અગ્રણીઓ તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે જે રીતે પાટણ નગરપાલિકાની ચૂંટણીમાં 44 સીટો પર ભાજપને જીત આપવાના લક્ષ્યાંક સાથે 1 વર્ષથી ભાજપના કાર્યકરોએ મહેનત કરી હતી, જેના પરિણામે નગરપાલિકામાં 38 બેઠકો મેળવી શકાઈ હતી. એ જ રીતે હવે આગામી વિધાનસભા બેઠકમાં ભાજપને પાટણ શહેરમાંથી 25,000ની લીડ આપવા માટે સૌ કાર્યકરો તાકાતથી મહેનત શરૂ કરે તેવી હાકલ કરી હતી. આ પ્રસંગે ભાજપના નવા હોદ્દેદારો પદાધિકારીઓનું સન્માન પણ કરાયું હતું. પરિમળીશું નવા સમાચારો સાથે, આપ જોતા રહો એચબીએન ટીવી ન્યૂઝ. સત્તા તરીકે આપણા સૌના પ્રસિદ્ધ નેતા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા દ્વારા અને નગર દ્વારા અનેક વિવિધ સેવાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પાટણ નગરની અંદર અમારા સૌ નગરના નગરસેવકો, નગરના હોદ્દેદારશ્રીઓ અને અમારા સૌ સિનિયર આગેવાનો દ્વારા આજે 17મી તારીખથી શરૂઆત કરીને 7મી ઓક્ટોબર સુધીના સેવાના 20 દિવસથી અગ્ન થવાનો એના અનેકવિધ સેવાના કાર્યક્રમોનું આયોજન કરવા માટેની આજની બેઠક હતી. આવું અમે સૌ સાથે મળીને અમે અહીંનું આયોજન કર્યું છે અને આ બેઠકની અંદર અમારા નગરના અધ્યક્ષ કિશોરભાઈ મહેશ્વરી, નગરપાલિકાના પ્રમુખ સ્મિતાબેન, નગરના અમારા પ્રભારી શશીભાઈ ઠક્કર, અમૃતભાઈ, હેમંતભાઈ તન્ના, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ, નગરસેવકો અને નગરના સૌ આગેવાનશ્રીઓ સાથે રાખીને આયોજન કર્યું.